ભાઈ તું ગમે એમ કે અમારા પંજાબી સોંગ ગાઈ છે ને તમારું ગુજરાતી સોંગ પૂગે જ નહીં. કયા ગુજરાતી સોંગ સાંભળો તો ખબર પડે મારા ભાઈ. આ મામલો મેદાને આવે તેથી તને ખબર પડે. અમારા પંજાબીમાં છે ને સીધું મૂસેવાલા એક કાફી છે. હું રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ અને એમાંય પાછો આપણો દેવાયત ખવડ. સકલા કુદી ગમે એટલી ફાંફું પકડાવે તો બાદ બને નહીં. પેલા એવું તો શું છે તમારા દેવાત ખવાડમાં જઈ હોય તો તું એનું જ નામ લઈને બેઠો હોય. એકચ્યુઅલીમાં ખવડ ઇઝ અ બ્રાન્ડ હો. જાતા ને તમે તમારે હાલી જવાય ગજે નો હાલી જવાય કોક માથામાં ગટકાઈ જાય યાર. અને અમારા હિન્દી સિંગર છે ને એ પાછા અંગ્રેજીમાં ગીત ગયો. તમારે દેવાયત ખવડ હોતા ઇંગ્લિશ બોલે હો. ઇંગ્લિશ તો આમ તો પાવરફુલ છે, માની કૃપા છે, પણ મને એમ થાય ખોરઠમાં ગુજરાતમાં જન્મ લીધો છે તો ગુજરાતી શું કામ ન બોલી. તું ગમે એટલું કે પણ આમાં સીધું મૂસેવાલાનું ગીત સાંભળવાની મજા આવે ને એવી કોઈ ગીતમાં મજા ન આવે. તમારે જીગાન ગીત સાંભળવાની મજા આવે, એક ગીત સાંભળવાની મજા ન આવે. સૂરે કરું કે મારી બેબી બેવફા નીકળી. અને તે હજી અમારા લોફી સોંગ હજી સાંભળ્યા નથી મોટા. તો અમારા રાજભા ગઢવીના સપાક રાયભરા નથી, ઓલો મરી ગયો હોય ત્યાંથી ધોકા લઈને આવે હો. થોડી પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટા.